યાત્રાધામ અંબાજી ખાતે વિરાટ બજરંગ દળ દ્વારા ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જગત જનની માં અંબાના મંદિરના સ્વર્ણ શિખર પર ધ્વજારોહણ પણ કર્યું હતું। ગુજરાતનું પ્રખ્યાત અને પવિત્ર યાત્રાધામ અંબાજી શક્તિપીઠ આસ્થાનું ત્રિવેણી સંગમ માનવામાં આવે છે। જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ધામ દર્શને લાખો માઈ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે। ત્યારે આજ રોજ વિરાટ બજરંગ દળ દ્વારા અંબાજી હનુમાન ટેકરી સનાતન ધર્મ ધર્મસભાનું આયોજન કરવામાં સનાતન ધર્મ જાગૃતિ માટે હિન્દુઓને જાગવા આહવાન કરવામાં આવ્યું હતું। કેટલાક વિધર્મીઓ દ્વારા ધર્મ પરિવર્તનના કિસ્સાઓ બનતા હોય છે તે અટકાવવા અને સનાતન ધર્મના દેવી દેવતાઓ પર ખોટી ટિપ્પણી કરનારા વિધર્મી પર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેમજ ગૌહત્યા બંધ થાય ગૌ માતાની રક્ષા માટે હિન્દુઓને જાગવાની જરૂર છે। આ પ્રકારની અનેક ચર્ચાઓ કરવામાં આવી હતી। સભા બાદ બજરંગ દળ દ્વારા અંબાજી નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું। સમગ્ર અંબાજીમાં 1001 ભગવા ધ્વજ લહેરાવ્યા હતા અને નગર યાત્રા બાદમાં અંબાજીના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ લીધા હતા। ત્યારબાદમાં અંબાજીના સ્વર્ણ શિખર પર ધ્વજારોહણ કરીને ધન્યતા અનુભવી હતી। સમગ્ર આયોજન ગુજરાત વિરાટ બજરંગ દળના અધ્યક્ષ મહંત શ્રી ગોપાલગીરી બાપુ, ઉપાધ્યક્ષ ધરમપુરી બાપુ તેમજ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું હતું। BS9 TV ન્યૂઝ સાથે લક્ષ્મણ ઝાલા, દાતા।